બેટી શું બધું ગંદુ ગંદુ પકડી લાવો છો હે? કેટલા ગંદા છો તમે લોકો ને પાછા લાઈન અહીં નાખી દો છો, ખબર નહીં પડતી. તમારું બધું ગંદુ લાયેલું મારે ઉઠાવીને નાખવાનું હે? શું જોવે છે કે તારી છોકરી? હા, તમને લોકો ફટાકા પડશે, બહુ મારવાનો છું હું તમને. બધું ગંદુ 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 લઈને નાખ્યા કરો છો તમે લોકો હે? પછી બીમાર પડશો તો અંજવાડ આવે.